Good morning, students. Hope you all are okay. તમે બધા સારા હશો. ઓકે, અને એક રિમાઇન્ડ અપાઈ દઉં. ટુડે ઇન ધ ઇવનિંગ આપણે એક એક્ઝામનું અરેન્જમેન્ટ કરેલું છે એન્ડ યુ હેવ ટુ લર્ન લેસન નંબર 1. લેસન નંબર 1 તમારે લર્ન કરવાનું છે, બરાબર? જેની હું એક્ઝામ આજે ગૂગલ ફોર્મ પર લઈશ એન્ડ યોર એક્ઝામ ટાઈમ ઇઝ લાઈક 5 PM, 5 વાગ્યા પછી ગમે ત્યારે તમે ટિલ 12 o'clock, 5 to 12 o'clock સુધી તમે ગમે ત્યારે એક્ઝામ આપી શકશો. સો બી રેડી ફોર ધેટ. આજે રેડી રહેજો. ટુડે વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ ધ રિવિઝન ઓફ લેસન નંબર 4th and lesson number 5th because we have already completed total lesson 6. Total 6 lessons આપણે complete કર્યા છે and already we have completed the revision of lesson number 1, 2 and 3. Okay, so today is the last lecture of this weekend, બરાબર? એના પછી આપણે next Thursday મળીશું તો ત્યારે નવો પ્લાન કરીશું. So today we are going to start the lecture of lesson number 4th and 5th. First we are going to start lesson number 4th. Okay, આપણે પહેલા શરૂઆત કરતા હતા lesson number 4th ની. Its name is Introduction to E-commerce. The full form of E-commerce means this is known as electronic commerce. Okay, બોર્ડમાં થિયરીના કેટલા માર્ક્સ છે તમારા? ટોટલ 7 માર્ક્સ are there. Now, what is the meaning of e-commerce? The full form of e-commerce is electronic commerce, conducting business with the use of internet. Okay, the use of internet for conducting business. This is known as electronic commerce. Internet નો યુઝ કરીને તમે જે સેલિંગ ઓર બાઇંગ અ પ્રોડક્ટ, તમે બિઝનેસ એક્ટિવિટીઝ કરવાના. ધીસ ઇઝ લાઈક શું કહેવાના એને? તમે ઇલેક્ટ્રોનિક કોમર્સ કહેવાના. ધ ફૂલ ફોર્મ ઓફ ઈ કોમર્સ ઇઝ ઇલેક્ટ્રોનિક કોમર્સ. ધીસ ઇઝ નોન એઝ વાયર્ડ નેટવર્ક. ઇટ મીન્સ the technology, the devices which are attached with a wire. This is known as wire network. Okay, then the first application of e-commerce is internet bookshop. The list application where it is known as internet bookshop. Okay, this is the first application and the example of internet bookshop is amazon.com. Okay, which one is the first application on internet? This is known as internet bookshop and example is amazon.com. Okay, now some websites are there for buying a product or buying a books online. This is like a shoppingindiatimes.com, buybookindia.com, bookshopofIndia.com. These are the websites. એના પરથી તમે શું કરી શકો કે લાઈક તમારે શું કરવાનું છે? એના પરથી તમે બુક્સ બાય કરી શકવાના. કસ્ટમર કેન પ્રિફર પરચેસ બુક્સ ઓન ઇન્ટરનેટ. They do not require to physically check. Why customers are prefer to buy a books online? Because તમારે શું કરવું પડે? There is no requirement for physically check. એને ચેક કરવાની જરૂર નહીં પડે. ઓકે, મેં તમને તે દિવસે પણ કહ્યું, આ લેક્ચર ચાલુ કરેલા તે ટાઈમે કહેલું કે વી આર યુઝિંગ ટ્રેડિશનલ કોમર્સ. લાઈક ટ્રેડિશનલ કોમર્સમાં શું કરવું પડે? વી હેવ ટુ મૂવ ફ્રોમ અવર હોમ ટુ લાઈક તમારા કોલેજ સ્ટોર પર જવું પડે. કોલેજ સ્ટોરમાં બાઇક પર જશો, તમે બાઇક પર જઈને ત્યાં બુક ચેક કરશો, બાર્ગેનિંગ કરશો. એ બુક 100 રૂપીસની હોય તો તમને 200 રૂપીસની પડતી હતી. એક્સપ્લેન કરેલો હતો કે લાઈક તમે બાઇક પર જવાનો તો 50 રૂપીસ તમારો પેટ્રોલ ચાર્જીસ છે. સેકન્ડ વન થિંગ, તમે એ બુક પર બાર્ગેનિંગ કરો, રિટર્નમાં આવતા નાસ્તો કરવાના. સો એ બધા બુક્સના તમારા જોવા જાઓ તો એપ્રોક્સિમેટલી તમારા કેટલા થઈ જવાના કે લાઈક તમે 200 રૂપીસમાં બુક પર. બટ હિયર whenever you are using online store, તમે જ્યારે ઓનલાઈન સ્ટોરનો યુઝ કરો, there is no requirement of petrol as well as તમે ટાઈમ કેટલો બચવાનો, ટાઈમ કેટલો તમારા બચવાનો, બરાબર? નેક્સ્ટ ટોપિક ઇટ ઇઝ અબાઉટ ઇલેક્ટ્રોનિક ન્યૂઝપેપર. ધ ન્યૂઝપેપર ડિસ્પ્લે ઇન ઓન અ ઇન્ટરનેટ ઇન ડિજિટલ ફોર્મ. ડિજિટલ ફોર્મ પર જે ન્યૂઝ ડિસ્પ્લે થાય, ધીસ ઇઝ લાઈક અ ઇલેક્ટ્રોનિક કોમર્સ. તેને શું કહેવાના? તમે ઇલેક્ટ્રોનિક કોમર્સ તરીકે ઓળખવાના છો. ઓકે, સો નેક્સ્ટ સ્ટાર્ટ કરીએ તો તમારું ઇલેક્ટ્રોનિક ન્યૂઝપેપર જોયું. તમારું ધ ફૂલ ફોર્મ ઓફ ઈ ન્યૂઝપેપર ઇઝ ધીસ ઇઝ નોન એઝ electronic newspaper. Okay, then what is the advantage of using electronic newspaper? We can use like hazards of printing process. Printing process આપણે બંધ કરી શકીએ. next one thing, reducing the cost. પૈસા પણ બચાવી શકીએ. Okay, the main advantage of using electronic newspaper is we can see the current news. આપણે કરંટ ન્યૂઝ જો કે હેપન ઇન વર્લ્ડવાઇડમાં જે કરંટ ડિસ્પ્લે થતા એને આપણે જોઈ શકીએ. ધીસ ઇઝ લાઈક અ ઇલેક્ટ્રોનિક ન્યૂઝપેપર બીકોઝ નાઉઅડેઝ વી ઓલ આર યુઝિંગ ટ્રેડિશનલ ન્યૂઝપેપર. આપણા ઘરે જે ન્યૂઝપેપર આવે છે લાઈક દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર, ધીઝ આર નોન એઝ લાઈક ટ્રેડિશનલ ન્યૂઝપેપર એન્ડ દે વિલ ડિસ્પ્લે ધ યસ્ટરડેઝ ન્યૂઝ. એ યસ્ટરડેના ન્યૂઝ ડિસ્પ્લે કરે.
So if you want to use like online newspaper, we require a internet connection. અને તમે દિવ્ય ભાસ્કર લખો, ગુજરાત સમાચાર ઓનલાઈન એ રીતે લખો, then you will see the newspaper. Okay, online newspaper જોઈ શકશો. The first newspaper was launched by Washington Post. કયું નામ હતું? Washington DC. Okay, Washington Post was the first newspaper. Which was the first newspaper? Washington Post was the first newspaper launched by Washington DC. Okay, Washington DC એ first newspaper કરેલો હતો. The next topic it is about online commerce, online auctions. The meaning of online auctions means, online auctions નો meaning શું કરશો તમે? Okay, buying or selling a product with the use of bidding the price. બોલી લગાવવાની ટેકનિક. ઓનલાઈન તમે ઓપ્શન કરો, બોલી લગાવવાની ટેકનિકને શું કહેવાના? ઓનલાઈન ઓપ્શન. Bidding the price online, buying or selling the product by offering the customer to bid the price. કસ્ટમર ને બોલી લગાવવાની ટેકનિક આપો, બોલી લગાવવા માટે તમે એને ઓફર કરો. This is like a online auctions. Okay, nowadays suppose seller, buyer and bidder is there. Suppose we want to buy something, we are called a buyer. આપણે ઓનલાઈન કઈ સેલ કરવા માંગતા હોય તો we are called a seller. અને આપણે બોલી લગાવતા હોય તો we are called a bidder. Some examples of online auctions are, કયા કયા છે? તમારા eBay આપેલું છે, eBay નું full form electronic bid. MyBids is there, UBid is there. બરાબર. તમારા next OLX આપેલું છે. The full form of OLX is online exchange. Okay, then quicker.com is there. Which one is not a website for online auction? Then ibid.com is not a website for online auctions. Then moving to next topic, marketing and selling. The meaning of marketing and selling means each and everywhere. તમે marketing selling જોતા હશો. Whenever you start a TV, the number of advertisements display. Okay, as well as Home Shop 18 વાળા, બધા તમારા નાપતોલ વાળા 1 by 1 પ્રોડક્ટ લઈને આવી જતા. સો માર્કેટિંગ, ઇવન ઇફ આપણે ડિવાઇનના સ્ટુડન્ટ્સ છે તો ડિવાઇનમાં પણ તમારા એડમિશન સ્ટાર્ટ થઈ જાય તો બસની પાછળ બેનર લગાવી દે કે એડમિશન્સ ઓપન. Okay, so this is like a marketing and selling, and some examples of marketing and selling are like Home Shop 18, Flipkart, Myntra, Make My Trip. Final order. When will you confirm your final order? Final order can be done at the end of a checkout time. Okay, so finally last માં તમે જ્યારે checkout time કરો, it display like buy product, confirm it, buy it, એવા બધા options આવે ઓનલાઈનમાં લાઈવ કન્ફર્મેશનમાં. ત્યારે તમે શું કરવાનું? that time you will get a like confirmation કરી શકો. and the user need to provide a shipping detail. The meaning of shipping detail means where you want the product. આપણે બધા શું કરીએ છીએ? shipping detail એટલે જ્યાં પ્રોડક્ટ મંગાવવા માંગતા હોય we have to display the address. પહેલા આપણે ઓનલાઈન શોપિંગ માટે શું કરવું પડે? we want to move a website. આપણે વેબસાઇટ પર જવું પડે. સપોઝ Amazon સ્ટાર્ટ કરીએ તો Amazon પરથી then after we will select a product. After selecting the product we have to provide a shipping detail. આપણે shipping detail આપવી પડે. After providing a shipping detail આપ્યા પછી આપણે શું કરીએ? like there is a payment option. Payment option are the number of payment options are there, like cash on delivery, book, like credit card, debit card, બરાબર. e-wallet એનો check facility is not available in online shopping. check facility થી તમે પેમેન્ટ નથી કરી શકવાના. Okay, then confirm કરતા હશો. Okay, then અહીંયા એક બીજો એક ઓપ્શન આપેલો છે. one is about shopping cart. shopping cart means some product suppose you have selected એને later on તમે પાછળથી બાય કરવા માંગતા હોય then you will store it in a shopping cart. It's like a basket. તમે ટ્રેડિશનલ કોમર્સમાં કોઈ શોપમાં જાઓ તો તમને ખબર છે કે લાઈક તમે બાસ્કેટ એટલે કે ઇટ્સ લાઈક વન તમારી પ્લાસ્ટિકની થેલીને એનો યુઝ કરતા હોય ને તો ઇટ્સ લાઈક અ બાસ્કેટ. તો એ બાસ્કેટનો યુઝ કરો તો તમે ઓનલાઈન તમે બાસ્કેટનો યુઝ કરો. ધીસ ઇઝ લાઈક અ શોપિંગ કાર્ટ. ઓકે, ધેન e-ticket. ધ ફૂલ ફોર્મ ઓફ e-ticket means this is like a electronic ticket. તમને કીધેલું હતું કે whenever you want like electronic ticket you will get either message or email. Okay, so once the ticket is booked, the e-copy, the full form of e-copy is this is like a electronic copy. So when you book a ticket you will get either message or email. તમને કાં તો SMS આવી જશે અથવા તો email આવી જશે. Okay, nowadays we all are using like book my show પરથી તમે ઓનલાઈન ટિકિટ બુક કરતા છો. સપોઝ આપણે થિયેટર પર જઈને ટિકિટ બુક કરવાના, ધીસ ઇઝ લાઈક અ ટ્રેડિશનલ કોમર્સ. તો ટ્રેડિશનલ કોમર્સમાં એમાં કેશ ઓન ડિલિવરી જ આવે. ઓકે, હિયર whenever you book a ticket there is no cash on delivery because you have to pay it in advance. તમારે એડવાન્સમાં એને પે કરવું પડે. આઈધર યુ આર યુઝિંગ ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, પેટીએમ એનો બધા યુઝ કરી શકતા છો. બરાબર. સો હિયર આર સમ ફૂલ ફોર્મ્સ.
full form of IRCTC. The full form of IRCTC is Indian Railway Catering. I means Indian, R means Railway, C means Catering and Tourism Corporation Limited. This is the website of Indian Railway. જો Indian Railway ની ટિકિટ તમારે બુક કરવી હોય તો તેના માટે તમે IRCTC નો યુઝ કરશો. Next one, e-copy. The full form of e-copy is this is like a electronic copy. Then email means electronic mail. Okay, requirement is whenever you want to do a shopping online. તો ઓનલાઈન શોપિંગ માટે વી રિક્વાયર ઇન્ટરનેટ કનેક્શન આઈધર 2G 3G ઓર 4G. ઓકે, વોટ એવર તમારે કનેક્શન્સ હોય એના થ્રુ તમે કરી શકો. નાઉ ઓનલાઈન બિલિંગ સિસ્ટમ ઇઝ ધેર, વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક. ઇન ટ્રેડિશનલ કોમર્સ સપોઝ યુ વોન્ટ ટુ પે અ બિલ, તો તમે લાઈનમાં જઈને ઊભા રહી જતો, ક્યારે નંબર આવે ખબર નહીં. બેટર કે ટ્રાય ટુ યુઝ ઓનલાઈન બીકોઝ જસ્ટ અ ફ્યુ ક્લિક, અમુક બટન જ દબાવવાના, then you will confirm your billing period. Like in my billing period, company send their bills to the customer through email. Okay, you will get the bill via SMS or email. email અને SMS નો યુઝ કરીને તમે શું કરવાના, લાઈક બિલ મેળવી શકવાના. once the customer receive the bill, they pay online customers credit card. Okay, once you get the like bill, તમે બિલ મેળવો, then we will use either credit card or net banking. Companies who needs to send the bills of large customers. ઓકે, લાર્જ નંબર ઓફ, ઘણા બધા માણસોને આપણે મેસેજ કરવો હોય, ઘણા બધા માણસોને બિલિંગ મોકલવું હોય, that time we are using online billing. And the first online billing product was used by BSNL. પહેલું યુઝ કરેલું BSNL, and the full form of BSNL is ભારત સંચાર નિગમ લિમિટેડ. LIC is also using, like nowadays તમારા બિલિંગ પીરિયડ આવે, either ગુજરાત like electricity bill is there, or તમારું like ગેસ બિલ આવે કે પછી LIC ના પ્રીમિયમ આવે, you will get the message. જો મેસેજ મળી રહેતા છે, no need to move to the office. Okay, આ પેપરલેસ વર્ક છે, there is no requirement for paper. Now next topic, it is about information services. Information services means it is used to display latest information. Nowadays exam result, જો આ તમારા education institutes and universities are most probably use information services like exam result, online enrollment, examination schedule, seating arrangement. તમને પણ ખબર છે ગુજરાત ગવર્મેન્ટ, like ગુજરાત ગવર્મેન્ટ શું કરે છે, આપણે gscb.org, we all are using this. ઓકે, એના પર તમારું રિઝલ્ટ ડિસ્પ્લે કરે. તો ઇન્ફોર્મેશન સર્વિસીસ રિલેટેડ તમારા સર્વિસીસ પ્રોવાઈડ કરવી, ઇન્ફોર્મેશન રિલેટેડ, દેન દે આર યુઝિંગ ઇન્ફોર્મેશન સર્વિસીસ. નાઉ સપોર્ટ સર્વિસીસ. તમને આ કહ્યું હતું કે લાસ્ટ ટાઈમ બી લેક્ચરમાં કહ્યું હતું, સપોઝ વી આર બાઇંગ સમ ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ. The electronic પ્રોડક્ટમાં સમટાઈમ્સ they will provide some facilities, like આપણે કોઈ AC ખરીદવું હોય અથવા ટીવી ખરીદવું હોય, બાય કરવું હોય, તો ધેટ ટાઈમ એ લોકો કહે કે તમને 2 or 3 સર્વિસીસ ફ્રી મળશે. This is like a support service. Software vendors also allow the licensed customer to download the recent update software. ઓકે, તમે કોઈ સોફ્ટવેર બાય કર્યું હોય તો આફ્ટર 1 month એના અપડેટ્સ આવે તો શું કરશે, કંપની વિલ પ્રોવાઈડ ધ સપોર્ટ સર્વિસીસ. જે અપડેટ્સ આવે તે ચેન્જીસ કરી દે. Okay, net banking, very important topic. We all are moving to banking. This is known as traditional commerce, but in electronic commerce there is no need to move a bank. Like net banking is a electronic. What is the another name of net banking? This is known as electronic banking. Is the most popular nowadays. Online banking is the process of conducting banking transaction over with the use of internet. આપણે ઇન્ટરનેટ થી બેન્કિંગના ટ્રાન્ઝેક્શન કોના, વિધાઉટ મૂવિંગ ટુ બેંક, બેંકમાં ગયા વિના. સપોઝ વી વોન્ટ ટુ ડુ અ ટ્રાન્ઝેક્શન ઓફ બેંક with the use of internet, this is known as net banking. Okay, which are the like advantages? તો આપણે શું કરે, check balance at a time we will check the balance. Next one, transfer money from one account to another. એક અકાઉન્ટમાંથી બીજા અકાઉન્ટમાં ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફર કરી શકે. Offset statement, we will get the statements. Then next one, status bill online pay કરી શકે. These are the advantages of using net banking. So without moving to bank, આપણે ઘરે બેસીને પણ ઇન્ટરનેટનો યુઝ કરીને બેન્કિંગ ફેસિલિટીઝ કરી શકીએ. એડવાન્ટેજીસ લાઈક આપણે બેંકમાં જવું નહીં પડે. ના ટ્રેડિશનલ કોમર્સમાં બેંકમાં જાય તો વી રિક્વાયર અ સ્પેસિફિક ટાઈમ, લાઈક મોર્નિંગમાં 10 o'clock બેંક ચાલતી હોય, અપ ટુ 4 o'clock બેંક વિલ બી ક્લોઝ. So after 4 o'clock we can do a transaction on bank. So better can try to use online net banking. Okay, because nowadays every bank has an application. Play Store માં તમને જોવા મળે છે. Like HDFC Bank is there, ICICI Bank, State Bank, એ બધાના ટ્રાન્ઝેક્શન. The disadvantage of using net banking is
વી કેન ડિપોઝિટ અ ચેક. આપણે ચેક ડિપોઝિટ નથી કરી શકતા. Okay, these are the examples of online banking. This is like a State Bank of India, then Bank of India, then Bank of Baroda, Indian Overseas Bank, then Punjab National Bank. Okay, then Dena Bank. Which one is not a bank website? PNP is not a bank website. Okay, PNP a bank ni website નથી. Then moving to next, traditional commerce. The meaning of traditional means operates within a certain. Okay, the difference between electronic commerce and traditional commerce is in electronic commerce this is like a 24/7 facility. 24 hours you can use, but in traditional commerce we have a certain time of period. આપણી પાસે કેટલાક certain time period હોય. No sharing information, hiring salesperson. Okay, suppose we want to do a business on traditional commerce. આપણે traditional commerce માં business you buy કરવા માંગતા હોય, that time we have to hire a person. આપણે આ માણસો કામ કરવા માટે મેનેજરને રાખવું પડે. then we have to open a shop. આપણે દુકાન પણ ચાલુ કરવું પડે. so this is the like some information like આ બધા તમારા કેવા છે એડવાન્ટેજીસ ઓર આ રિક્વાયરમેન્ટ્સ છે. લોકેશન રેન્ટિંગ પરચેસિંગ, આપણે લોકેશન ફાઇન્ડ આઉટ કરીને કેટલાક રેન્ટ પણ ચૂકવવું પડે. then એડવર્ટાઇઝમેન્ટ, શિપિંગ ઓફ પ્રોડક્ટ ને એ બધું આપવું પડે. ઓકે, લિમિટેડ પીરિયડ ઓફ ટાઈમ. સપોઝ અત્યારે લોકડાઉન સિચ્યુએશન છે તો તમે જોતા હશો મોર્નિંગમાં 8 o'clock અપ ટુ 7 o'clock સુધી તમારી શોપ્સ ચાલુ રહેતી. આફ્ટર ધેટ યુ કેન ડુ અ શોપિંગ. સો લિમિટેડ ટાઈમ ઓફ પીરિયડ અને દુકાન સ્ટાર્ટ કરવું પડે. ધીસ ઇઝ અ ટ્રેડિશનલ કોમર્સ and in this there is no requirement for internet connection. Okay, another in traditional commerce business have to compete within a single industry like limited geographical area. અમુક એરિયામાં જ તમે યુઝ કરી શકો. then in traditional commerce the retail merchant with their years of experience create a store design that helps to convince the customer to purchase a product. This arrangement is called as merchandising. What is the meaning of merchandising? આપણી આજુબાજુમાં કોઈ શોપ હોય તે શોપને વેલ ઓર્ગેનાઇઝ એન્ડ વેલ ફર્નિચરાઇઝ કરીને પ્રોપર ડેકોરેટ કરેલી છે વિથ ધ યર્સ ઓફ એક્સપિરિયન્સ. જે દુકાનવાળો હોય, જે શોપકીપર હોય તેના યર્સ ઓફ એક્સપિરિયન્સનો એ એક્સપિરિયન્સને લાઈક યુઝ કરીને વેલ ફર્નિચરાઇઝ વેલ ડેકોરેટ શોપ ઓપન કરે. ધીસ ઇઝ લાઈક અ મર્ચન્ડાઇઝિંગ. મર્ચન્ટ મીન્સ વેપારી. Okay, merchandising means opening a store with the year of experience to decorate a well furnitured store. This is like a merchandising. Okay, now our next topic it is about electronic commerce. We have learned about traditional commerce. Now we are moving for electronic commerce. Advertisement of a product is done electronically. Electronically તમારો એડવર્ટાઇઝમેન્ટ થવાનું. કસ્ટમર કેન બ્રાઉઝ પ્રોડક્ટ કેટેલોગ અવેલેબલ ઓફર્સ. બરાબર, ઓનલાઈન પ્રોડક્ટ તમે જોઈ શકો. નેક્સ્ટ થિંગ ઇઝ પેમેન્ટ ઓપ્શન. નંબર ઓફ પેમેન્ટ ઓપ્શન્સ આર અવેલેબલ. Okay, whenever you are doing a shopping on electronic commerce you will get the product within few days. અમુક દિવસો પછી તમે તમારી પ્રોડક્ટ મેળવી શકો. reduce time taken to perform a transaction. Okay, you will take a order, get a order like ફટાફટ તમે ઓર્ડર આપી શકશો, but you will get a product within 2 or 3 days, while in traditional commerce you will get a product at a time. Next thing is about like reducing time all over transaction. તમે ટાઈમ બચાવી શકો. ઓકે, પછી no need to move here and there. કશે પણ જવાની જરૂર નથી. then the product that customer prefer to touch, smell or examine are difficult to use. કઈ પ્રોડક્ટ ઈ-કોમર્સ પરથી બાય કરવાની ડિફિકલ્ટ છે? ધીસ ઇઝ લાઈક ધ પ્રોડક્ટ વિચ યુ વોન્ટ ટુ સ્મેલ. જેને સ્મેલ કરવા માંગતા હોય, જેને ટચ કરવા માંગતા હોય ઓર એક્ઝામાઇન કરવા માંગતા હોય આર વેરી ડિફિકલ્ટ ટુ સેલ ઓન ઇલેક્ટ્રોનિક કોમર્સ. બરાબર, ખાવા પીવાની પ્રોડક્ટ, પછી જે પ્રોડક્ટને તમે સ્મેલ કરવા માંગતા હોય, ટચ કરવા માંગતા હોય, એક્ઝામાઇન કરવા માંગતા હોય are very difficult to purchase or sell on electronic commerce. Now difference between traditional commerce and e-commerce is like traditional commerce માં શું રાખવાનું? In traditional commerce there is a limited time period. આમાં limited time period આવે. Here 24/7 facility is there. બરાબર, then there is no requirement for internet connection. Here we require internet connection. આ પેપર વર્કમાં છે. દુકાનવાળા પેપરમાં બધું તમને પ્રોડક્ટ લખી દે. ધીસ ઇઝ લાઈક અ પેપરલેસ. આમાં પેપર જેવું કંઈ આવવાનું નથી. નેક્સ્ટ થિંગ, અહીંયા આપણે દુકાનમાં જવું પડે છે. વી હેવ ટુ ગો ફોર અ શોપિંગ. અને અહીંયા શું થવાનું? લાઈક શોપવાળો આપણા ઘરે આવશે. બરાબર, એની ટાઈમ એનીવેર યુ કેન બાય અ પ્રોડક્ટ. લાઈક સમટાઈમ્સ તમારે અમુક લિમિટેડ ટાઈમ પીરિયડમાં કરવું પડે. દેન નેક્સ્ટ થિંગ, અહીંયા શું યાદ રાખવાનું? તમારે યુ હેવ ટુ ઓપન અ શોપ, જેની અંદર કામ કરવાવાળા માણસો રાખવું પડે. હિયર ધેર ઇઝ નો રિક્વાયરમેન્ટ ટુ ઓપન અ શોપ. બરાબર, આમાં શોપ ઓપન કરવાની જરૂર નથી. બરાબર છે? ચાલો,
Now e-commerce in India. In e-commerce in India, like 80% people are using like e-commerce nowadays because of internet facilities. India માં પણ internet facilities વધી ગઈ છે. So all members of all people are using like online services or e-commerce. Okay, we are using like Flipkart, eBay, Snapdeal, Myntra, Domino's, Paytm, Jabong, Zomato. Nowadays બધી product અલગ-અલગ વધ્યા જ કરે. We all are using this. Okay, now some advantages of e-commerce. Advantages kya hai? First one is 24/7. Very important advantage છે. Anytime anywhere you can buy a product. Lower cost, થોડો ખર્ચો ઓછો થવાનો, because મેં તમને કહ્યું તેમ કશે જવાની જરૂર નથી, as well as ટાઈમ બચાવી શકવાના. No boundaries of geographical area. Like આપણે શું કરવાના, there is no requirement to moving. Like દુબઈ શોપિંગ કરવા જવું હોય આપણે, there is no requirement, આપણને કોઈ બોર્ડર્સ નથી નડવાની, નથી બાઉન્ડ્રીઝ નડવાની. ઘરે બેસીને just a few click you can use. બરાબર, વિઝા લેવાની જરૂર નથી. While suppose you want to do a shopping on traditional commerce અને તમે દુબઈ જવા માંગતા હોય તો તમારે શું કરવું પડે? You have to buy like તમારે એર ટિકિટ બાય કરવી પડે, વિઝા લેવું પડે. બરાબર, એ ટ્રેડિશનલ કોમર્સ હતા. બટ ઈ કોમર્સ there is no requirement for air ticket or visa. Directly you can product just a few click તમે કરીને પ્રોડક્ટ બાય કરી શકશો. then improve better customer service. આ લોકો ઇમ્પ્રુવમેન્ટ લાવ્યા જ કરે. કોઈ પણ પ્રોડક્ટ તમે સેલ કરો તો તમારે પર મેસેજ આવ્યા કરે રિસ્પોન્સ માટે કે આર યુ ગેટિંગ અ પ્રોપર સર્વિસ. if you are satisfied, praise yes. સેટિસ્ફાઈડ નથી તો નો, રિવ્યુ એવા તે લોકો માંગ્યા કરતા અને ઇમ્પ્રુવમેન્ટ કર્યા કરે. નેક્સ્ટ વન ટીમ વર્ક. દે આર ટોટલી યુઝ લાઈક ટીમ વર્ક. એટલે તમને કહ્યું તેમ લાઈક ધ મેઇન હબ ઓફ અમેઝોન ઇઝ લાઈક હૈદરાબાદ. તો આપણે કોઈ પણ વન્સ વી સિલેક્ટ અ પ્રોડક્ટ, તે હૈદરાબાદથી એ લોકો શું કરે, નોઈડા મોકલાવે, નોઈડાથી દિલ્હી આવે, દિલ્હીથી અમદાવાદ આવે, અમદાવાદથી સુરત એન્ડ ધેન નવસારી. સો માણસો એ લોકો વિથ ધ યુઝ ઓફ કુરિયર ફેસિલિટી, કુરિયર ફેસિલિટીઝનો યુઝ કરીને એ લોકો શું કરે, ટીમ વર્કથી આપણી પ્રોડક્ટ મોકલાવતા. એલિમિટેડ ટ્રાવેલ ટાઈમ. હવે ટાઈમ લાગવાનો તમારા ટ્રાવેલિંગ માટે પ્રોડક્ટનું. દેન એલિમિટેડ કોસ્ટ, થોડો ખર્ચ લાગે. દેન સ્પીડ તો તમને ખબર છે, જસ્ટ અ ફ્યુ ક્લિક યુ વિલ લાઈક સિલેક્ટ અ પ્રોડક્ટ. then advantages, there are some limitations are there, and the limitations are resistant to change. આપણે ચેન્જ લાવવું પડે, because in traditional commerce we are using paper work, but now we are in electronic commerce. બરાબર, આપણે શું કોના પેપરલેસ વર્ક કરવાનું. ઇનિશિયલ કોસ્ટ, સ્ટાર્ટિંગમાં થોડો ખર્ચ લાવવાનો, બીકોઝ આપણે ઇન્ટરનેટ કનેક્શન લેવું પડે, મોબાઈલ લેવું પડે અથવા તો કોમ્પ્યુટર લેવું પડે. સિક્યુરિટી એન્ડ પ્રાઇવેસી, સિક્યુરિટી ને પ્રાઇવેસી કંઈ નથી, બીકોઝ વન્સ વી બાય અ પ્રોડક્ટ, સપોઝ ફ્લિપકાર્ટ પરથી કોઈ પ્રોડક્ટ બાય કરીએ તો વી વિલ રાઇટ અ એડ્રેસ. સેકન્ડ ટાઈમ એ પ્રોડક્ટ તમે પાછા બાય કરવાના કોઈ પણ પ્રોડક્ટ ફ્રોમ ફ્લિપકાર્ટ, તો યુ વિલ ગેટ ધ સેમ મેસેજ એઝ યુ હેવ ડિસ્પ્લે બિફોર. તમારું જે મેસેજ તમે પહેલા એડ્રેસ આપેલ તે એઝ ઇટ ઇઝ પાછું આવી જાય. ઓકે, સો સિક્યુરિટી કોઈ નથી, પ્રાઇવેસી પણ કોઈ નથી. બરાબર, લેક ઓફ ટ્રસ્ટ, કોના પર વિશ્વાસ મૂકવો, કોઈ ફ્રોડ થઈ ગયું તો આપણી ડેટા કેટલા લીક થઈ જવાનો. ઓકે, ટાઈમ ફોર ડિલિવરી ઓફ પ્રોડક્ટ, પ્રોડક્ટ આવતા ટાઈમ થાય 2 or 3 days લાગવાના તમારા. વેજીટેબલ પ્રોડક્ટ લાઈક ફ્રૂટ્સ, વેજીટેબલ આર નોટ પ્રિફર ટુ બી પરચેઝ ઓનલાઈન. ખાવા પીવાની પ્રોડક્ટ લાઈક ફ્રૂટ્સ, વેજીટેબલ, ઓકે, આર નોટ પ્રિફર ટુ પરચેઝ. કેમ નહીં? બીકોઝ પ્રોડક્ટ વિલ બી ગેટ આફ્ટર 3 days. બરાબર, 3 દિવસ પછી તમને પ્રોડક્ટ મળતી હોય. દેટ્સ વાય ફ્રૂટ્સ અને વેજીટેબલ પ્રિફર નહીં થાય આપણે બાય કરવામાં. ક્રેડિટ કાર્ડ, બરાબર, કેટલાક ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરતા હોય તો તમારા નંબર ઇનબિલ્ટ સ્ટોર થઈ જતા હોય. તો બરાબર, કેવી સિક્યુરિટી તમને જોવા મળે. ઓકે, નાઉ we are learning for electronic commerce models. Some models are there for buying or selling a product online. E-commerce business models. How many business models are there? Total 4 types of business model. One is like business to consumer. Second one is business to business. Third one is consumer to consumer. And fourth one is consumer to business. The meaning of B means this is like a business. C means this is a consumer. So B2C means, B2C it is known as business to consumer. B2B means business to business. C2C means consumer to consumer, and C2B means consumer to business. So how many business models are there? Total 4 business models are there. One full form is there. This is like a ISBN. The full form of ISBN means I means international, S means standard, B means book, and N means number. International Standard Book Number. Okay, so these are the models we are using nowadays as a business models. First we are going to start business to consumer models. The short form of business to consumer is
B2C, business and organization that sell products and service to consumer over the internet. Directly with the use of internet નો use કરીને suppose directly we are going to sell or buy a product, this is known as B2C. બરાબર, everything is depends on business. બધું કોના પર ડિપેન્ડ હશે? બિઝનેસ પર. એન્ડ કન્ઝ્યુમર હેવ ટુ એક્સેપ્ટ, કન્ઝ્યુમરે એક્સેપ્ટ કરવું પડે. સપોઝ બિઝનેસ દુકાનવાળા એમ કે આ પ્રોડક્ટને 10 રૂપીસમાં વેચવું છે, then કન્ઝ્યુમર હેવ ટુ એક્સેપ્ટ ધ પ્રાઇસ. કે દુકાનવાળા શોપવાળાએ કહ્યું કે આટલા રૂપિયામાં વેચવું છે, તો કન્ઝ્યુમરે એક્સેપ્ટ કરવું પડે. કન્ઝ્યુમર ફ્રોમ એનીવેર, એની ટાઈમ એનીવેર તમે બાય કરી શકો. ધ સેલર કેન સેલ પ્રોડક્ટ ડાયરેક્ટલી કન્ઝ્યુમરને સેલ કરી શકાય. ઓકે, નેક્સ્ટ થિંગ ઇઝ લાઈક B2C model is most likely to see on internet. Nowadays we are using Flipkart, Amazon. બરાબર, બધી વેબસાઇટ્સ પર ઓનલાઈન શોપિંગ કરતા છે, તો તેમાં આપણે કયું મોડલ યુઝ કરતા છે? We are using B2C because આપણે Amazon, Flipkart, they all are known as business and we are known as consumer. We are getting the product from business. Okay, so most probably સૌથી વધારે ફેમસ મોડલ ઇન્ટરનેટ પર કયું છે? This is like a B2C. And some examples of B2C models are like tomorrow Amazon, Rediff, Fedmart and Flipkart. These are the examples of B2C model. Okay, moving to next topic, it is about B2B model. The meaning of B2B means business to business. Both side there is a business. Yes, so to one side there is a business, another side there is a consumer. Here both side there is a business. બંને બાજુ કોણ છે? તમારા business. ઓકે, એક્ટિવિટીઝ બિટવીન ડિફરન્ટ બિઝનેસ પાર્ટનર્સ. બે બિઝનેસ પાર્ટનર્સ વચ્ચે જે એક્ટિવિટી થવાની, ધીસ ઇઝ લાઈક અ B2B. એક્ટિવિટી બિટવીન ટુ બિઝનેસ પાર્ટનર્સ, ધીસ ઇઝ લાઈક અ B2B. લાઈક બે હોલસેલ વેપારી વચ્ચે જે ટ્રાન્ઝેક્શન્સ થવાના, રિલાયન્સ વાળો અને ટાટા વાળા, ટાટા કંપનીઝ વચ્ચે જે ટ્રાન્ઝેક્શન્સ થવાના, ધીસ ઇઝ લાઈક અ B2B મોડલ. ઓકે, સેલર એન્ડ બાયર્સ આર બિઝનેસ. બોથ સાઇડ ધેર ઇઝ અ બિઝનેસ. વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક. ધેર ઇઝ નો કન્ઝ્યુમર ઇન ધીસ મોડલ. જો આ બંને બાજુ બિઝનેસ છે, સો અહીંયા તમારે શું જોવાની મળે? ધેર ઇઝ નો કન્ઝ્યુમર. કન્ઝ્યુમર હોતા નથી. ઓકે, એન્ડ ઇનટુ B2B, કન્ઝ્યુમર્સ આર ધ કંપનીઝ. બંને બાજુ કોણ હોવાની? તમારી કંપનીઝ આવવાની. એન્ડ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એઝ અ બોર્ડ પોઈન્ટ ઓફ વ્યૂ, which are the examples of B2B model? Commodity and Trade India are the examples of B2B model. B2B models ના એક્ઝામ્પલ કયા છે? Commodity and Trade India. Now next, moving to next topic, it is about C2C model. Both side there is a consumer to consumer. This is known as C2C model. There is no business. So both side there is a consumer, so there is no business. The transactions happen between two consumers. બે ગ્રાહકો વચ્ચે જે ટ્રાન્ઝેક્શન્સ થવાના, this is like a consumer to consumer. E-commerce activity involving transaction between among the consumers. બે કન્ઝ્યુમર વચ્ચે જે ટ્રાન્ઝેક્શન્સ થવાના, this is like a consumer to consumer model. Directly deal with each other through online auctions. ઓનલાઈન ઓપ્શન્સ નો યુઝ કરીને ડાયરેક્ટલી એકબીજા જોડે ડીલ કરવાના. ક્લાસિફિકેશન વિધાઉટ ધ ઇન્વોલ્વમેન્ટ ઓફ થર્ડ પાર્ટી. ઓકે, ઓપ્શન સાઇટ્સ which are the best example of C2C models? Auction sites are a good example of C2C model. Then examples જોઈએ ને, eBay, OLX, Quikr. Okay, these are the examples. Like આપણે આ બધાને યુઝ કરતા છે. સપોઝ આપણે કોઈ પ્રોડક્ટ ઓનલાઈન આપણે સેલ કરવા માંગતા, then we have to register ourselves. આપણી જાતને આપણે પહેલા રજીસ્ટર કરવું પડે. OLX, Quikr પર અકાઉન્ટ બનાવવાનું. then we will put a picture. આપણે જે પ્રોડક્ટ વેચવાના હોય તેની પિક્ચર મૂકીએ, and we will write some description. આપણે કેટલું ડિસ્ક્રિપ્શન લખીએ. સપોઝ તમને મારી પ્રોડક્ટ ગમી, then I will provide you a contact ઓનલાઈન કોન્ટેક્ટ આપેલો હોય, you will connect me. મને કોલ કરો તમે, then તમે મને કહો કે આ પ્રોડક્ટ 50 રૂપીસમાં મૂકેલી છે, તો 40 રૂપીસમાં આપો. બાર્ગેનિંગ કરો તમે. Okay, this is like a consumer to consumer model. Okay, there is no business in this model. And last model, this is about consumer to business. This is the reverse auction of B2C. B2C નું ઊંધું જો business to consumer હતું. હવે last model કયું આવ્યું? This is about consumer to business. Okay, everything is depends on consumer. B2C માં શું હતું? Everything is depends on business. So here consumer will decide the amount. Consumer decide કરશે amount and business have to accept. અને business એ accept કરવું પડે. Like આ માર્કર પેન છે, તો માર્કર પેનનો રેટ, અમાઉન્ટ consumer decide કરે, તો કોણ યાદ રાખવાનું? C2B. અને માર્કર પેનનો રેટ, અમાઉન્ટ, લાઈક બિઝનેસ ડિસાઇડ કરે અને કન્ઝ્યુમર હેવ ટુ એક્સેપ્ટ. ધીસ ઇઝ લાઈક અ B2C. બરાબર, એને B2C તરીકે ઓળખવામાં આવે
નેક્સ્ટ ટોપિક સ્ટાર્ટ કરીએ તો તમારું શું આપેલું છે રિડ્યુસિંગ બાર્ગેનિંગ. સમ એક્ઝામ્પલ્સ ઓફ B2C મોડલ્સ આર કયા છે તમારા Bistol and Jetly. These are the examples of B2C models. Okay, then some government models are there. કેટલાક ગવર્મેન્ટ મોડલ્સ આપેલા છે. ટોટલ 3 ગવર્મેન્ટ મોડલ્સ આર there. ટોટલ કેટલા મોડલ્સ આપેલા? બિઝનેસ મોડલ્સ 4 હતા. Now how many government models are there? Total 3 government models are there. One is like government to business, it is like a G2B. Second one is government to citizen, this is like a G2C. And third one is government to government. Okay, so 3 models are there for government model: G2B, G2G and G2C. Okay, these government models facility provide કરશે. પહેલું મોડલ જોઈએ તો government to business. The facilities provided by a government to business. ગવર્મેન્ટ દ્વારા બિઝનેસને જે ફેસિલિટીઝ પ્રોવાઈડ થાય, ધીસ ઇઝ લાઈક અ ગવર્મેન્ટ ટુ બિઝનેસ. એક્ઝામ્પલ ઇઝ લાઈક ઇન્કમ ટેક્સ ઇન્ડિયા. આપણે બોલીએ છીએ ઇન્કમ ટેક્સ ઓફ ઇન્ડિયા, બટ હિયર ઇન વેબસાઇટ ધેર ઇઝ નો ઓફ. જો ઇન્કમ ટેક્સ ઇન્ડિયા આપેલું છે. And .gov is like a government and .in means this is like a Indian website. Okay, then G2C models is there. This is like a government to citizen. The facilities provided by a government to citizen. Citizen ને જે ગવર્મેન્ટ દ્વારા ફેસિલિટીઝ આપવામાં આવે, this is like a G2C model. So the facilities બરાબર nowadays આપણે જોતા હશું કે આપણને કેટલું પેન્શન ફેસિલિટીઝ આપે, પછી તમારા સિનિયર સિટીઝન હોય તેને કેટલીક ફેસિલિટીઝ આપે. ગુજરાત GSRTC વાળા ફેસિલિટીઝ આપતા છે કે હાથ ઊંચા કરીને બસમાં બેસો. સો ધીઝ ઓલ ફેસિલિટીઝ પ્રોવાઇડેડ ટુ સિટીઝન બાય અ ગવર્મેન્ટ. ધીસ ઇઝ લાઈક અ ગવર્મેન્ટ ટુ સિટીઝન. એનું એક્ઝામ્પલ જો. Some examples like giswan.government.in. This is the website. આના પરથી તમે બધી સેવાઓ મેળવી શકો. Like the full form of Giswan is G means Gujarat, S means state, W means wide, A means area and N means network. Gujarat State Wide Area Network. This is the website related to G2C model. And third one is about government to government. Okay, the facilities provided by a government to other government institute or other government like department. This is like a government to government. એક ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ થ્રુ બીજા ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટને ફેસિલિટીઝ પ્રોવાઈડ થતી હોય, this is like a government to government. બરાબર, એના એક્ઝામ્પલ્સ આપેલા છે તમારા કેટલાક, લાઈક રિડ્યુસ કરી શકો. બરાબર, these are the models. So this is your lesson number 4th. Okay, now we are moving our next topic. It is about lesson number 5th. લેસન નંબર 5th માં જતા છે આપણે. એન્ડ ધ મીનિંગ ઓફ લેસન નંબર લાઈક 5th માં શું આપેલું છે? ઇન્ટ્રોડક્શન ટુ એમ કોમર્સ. પહેલા મેં ઇલેક્ટ્રોનિક કોમર્સ જોયું. નાઉ હિયર વી આર યુઝિંગ મોબાઈલ કોમર્સ. આપણે શાનો યુઝ કરવાના છે? મોબાઈલ. એમ એટલે મોબાઈલ અને ઈ એટલે ઇલેક્ટ્રોનિક કોમર્સ. થિયરીમાં 6 માર્ક્સ છે. બરાબર, પહેલું જ ચાલુ કરીએ તો એમ કોમર્સ મીન્સ ધીસ ઇઝ લાઈક અ મોબાઈલ કોમર્સ, અને તમે મોબાઈલ કોમર્સ કહેવાના છો. બરાબર, એના પછી સ્ટાર્ટ કરીએ તમારું તો બાઇંગ ઓર સેલિંગ અ પ્રોડક્ટ વિથ ધ યુઝ ઓફ મોબાઈલ. મોબાઈલનો યુઝ કરીને તમે પ્રોડક્ટ બાય ઓર સેલ કરવાના. ધીસ ઇઝ લાઈક અ મોબાઈલ કોમર્સ, બાઇંગ ઓર સેલિંગ પ્રોડક્ટ. ઓકે, ના ઇન વિચ વી આર યુઝિંગ મોબાઈલ ફોન્સ, PDA યુઝ કરવાના, સ્માર્ટફોન, ટેબ્લેટ યુઝ કરવાના. ધીસ ઇઝ લાઈક અ મોબાઈલ કોમર્સ. Here the full form of PDA means personal digital assistant, and mobile commerce is known as wireless network. કારણ કે વાયર જોડે, without wire we are using, this is known as wireless network. ઓકે, એમાં તમારા કેટલાક એડવાન્ટેજીસ છે. જો the advantages is reduce transaction cost, reduce time order, ટાઈમ બચાવી શકવાના તમે. નેક્સ્ટ થિંગ ઇઝ લાઈક નો નીડ ટુ યુઝ PC લેપટોપનો યુઝ નહીં કરવાના. એન્ડ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ 24/7 ફેસિલિટીઝ છે. ને ઇન ઇમરજન્સી સિચ્યુએશનમાં તમે આનો યુઝ કરી શકો. બરાબર, સમ લિમિટેશન્સ આર ધેર. પહેલા તો મોબાઈલ, વન સાઇડ ધેર ઇઝ અ લેપટોપ ઓર કોમ્પ્યુટર એન્ડ અનધર સાઇડ ધેર ઇઝ અ મોબાઈલ. સો લેપટોપ અને મોબાઈલમાં સ્ક્રીન સાઇઝ મોટી આવે, while મોબાઈલ કોમર્સમાં લિમિટેડ સ્ક્રીન સાઇઝ આવે. then use interface less convenient compared to PC. બરાબર, PC કરતાં તમને થોડીક સ્ક્રીન નાની જોવા મળે તો કમ્પેરિઝનમાં થોડું યુઝ કરવામાં તમને ડિફિકલ્ટ લાગે. પાવર, મેમરી, સ્ટોરેજ કેપેસિટી, સ્ટોરેજ તમારી કેપેસિટી ઓછી હોવાની મોબાઈલમાં. લિમિટેડ બેન્ડવિડ્થ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ, હાઈ કોસ્ટ એસ્ટાબ્લિશમેન્ટ. બરાબર, રિક્વાયરમેન્ટ ઇઝ એકમાં ઈ-કોમર્સમાં શું કરવાના? વી આર યુઝિંગ મોબાઈલ ફોન્સ ઓન લેપટોપ. while આપણે શું કરવાના? મોબાઈલમાં સિમ્પલ મોબાઈલ પરથી શોપિંગ કરવાના છે. then some examples: mobile banking, the message related to bank display on a mobile, this is like a mobile banking. then mobile brokerage means the message related to share market display on a mobile, this is like a mobile brokerage.
મોબાઈલ ટિકિટિંગ એટલે તમે ટિકિટ બુક કરો તે ઓપ્શન્સ કરવાના મોબાઈલનો યુઝ કરીને. ઓકે, ધ મેઇન ડિફરન્સ બિટવીન ઇલેક્ટ્રોનિક કોમર્સ એન્ડ મોબાઈલ કોમર્સ ઇઝ ઇલેક્ટ્રોનિક કોમર્સમાં આપણે શું કરવાના, વી આર યુઝિંગ લેપટોપ ઓર કોમ્પ્યુટર, while in એમ કોમર્સ વી આર યુઝિંગ મોબાઈલ ફોન્સ. સેકન્ડ વન થી આપણે શું કરવાના, વન ઇઝ લાઈક વાયર્ડ નેટવર્ક એન્ડ સેકન્ડ વન ઇઝ વાયરલેસ નેટવર્ક. ઓકે, સો ઇન ઈ કોમર્સ સપોઝ આપણે શોપિંગ કરવા માંગતા હોય then we require like we have to write a like એની વેબસાઇટ્સ લખવી પડે. like in mobile commerce, મોબાઈલમાં there is a application related to like websites કે ફ્લિપકાર્ટની વેબસાઇટની એપ્લિકેશન્સ આવે, અમેઝોનની એપ્લિકેશન આવે. સો આપણે એપ્લિકેશન થ્રુ મોબાઈલમાં યુઝ કરવાના. જ્યારે ઈ કોમર્સમાં શું કરવાના, વી આર યુઝિંગ લાઈક વેબસાઇટ્સ યુઝ કરવાના છે, બરાબર. દેન ઓપ્શન્સ IRCTC નું અગેન ફૂલ ફોર્મ આવી ગયું, ઇન્ડિયન રેલવે કેટરિંગ એન્ડ ટુરિઝમ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, બરાબર. એના પછી સમ એપ્લિકેશન્સ માર્કેટિંગ, એડવર્ટાઇઝમેન્ટ, એન્ટરટેઇનમેન્ટ, એ તો બધું મારે શીખવું નહીં પડે. ફાઇનાન્શિયલ સર્વિસીસ પ્રોવાઈડ કરે, ઇન્ફોર્મેશન સર્વિસીસ પ્રોવાઈડ કરે, ટ્રાફિક ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરે, ફાઇનાન્શિયલ રેકોર્ડ્સ, સ્પોર્ટ્સ ન્યૂઝ પ્રોવાઈડ, સ્ટોક માર્કેટ ન્યૂઝ સર્વિસીસ પ્રોવાઈડ કરે. ઓકે, હિયર આર સમ કોમર્સિસ. લાઈક આપણે શું યુઝ કરતા છે, ઈ કોમર્સ વી હેવ ઓલરેડી લર્ન. અત્યારે આપણે મોબાઈલ કોમર્સ યુઝ કરતા છે. then લોકેશન એલ કોમર્સ ઇઝ ધેર and next one ટ્રેડિશનલ કોમર્સ આપેલા છે. સો these are the commerce. ઓકે, એના પછી જોઈએ તો આપણે નેક્સ્ટ ટોપિક એલ કોમર્સ. ધ ફૂલ ફોર્મ ઓફ એલ કોમર્સ ઇઝ ધીસ ઇઝ લાઈક અ લોકેશન કોમર્સ, the use of technology which provide the location information for business purpose. લોકેશન બતાવવા માટે, for location purpose, લોકેશન ઇન્ફોર્મેશન માટે જે આપણે યુઝ કરીએ, this is about એલ કોમર્સ. So the facilities, the technology which provide location find out કરી આપણે, this is like a L commerce. Okay, location can be find by type or speak. આપણે બોલીને અથવા તો લખીને તમે લોકેશન ફાઇન્ડ આઉટ કરી શકો. GPS, the full form of GPS is global positioning system. Okay, so your L commerce is totally depends on GPS. Okay, GPS works by using signals from GPS, cellular or Wi-Fi. તમે સેટેલાઇટ્સ, તમને ખબર છે, you have applications on your mobile. This is like a Google map. With the use of Google map તમે શું કરતા છો, you can find out the location. Suppose મારે અહીંયાથી વલસાડ જવું હોય, then I will start a Google map application. When you start a Google map application, that time you have to write a live location લખવું પડે, then you have to write a destinations. live location automatic આવી જાય. destination માં suppose you will write a વલસાડ, then it will display number of ways, ઘણા બધા ways બતાવશે, જ્યાં તમારો ટ્રાફિક સિગ્નલ્સ હશે, ફાસ્ટેસ્ટ રૂટ બતાવશે, બરાબર. એ બધી પ્રોડક્ટ તમારી શાના થ્રુ થાય, GPS, and it is totally depends on satellite. અને સેટેલાઇટની રેન્જ કેટલી, અને the range of a satellite is like 500 meter. when you use this, one blue triangulation will be there, બરાબર. ટ્રાયંગ્યુલેશન તમારી જોડે મૂવ થયા કરતું હશે. ઓકે, if your GPS signal is poor, weak or blocked, જો તમારા સિગ્નલ્સ વીક હશે, then it will display cell tower or Wi-Fi. cell tower અથવા તો Wi-Fi નો ફૂલ યુઝ કરશે. here are some full forms. PDA નું ફૂલ ફોર્મ જો, પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ, વાયરલેસ ફિડેલિટી, GPS એટલે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. ઓકે, લોકેશન બેઝ એપ્લિકેશન ઇન્ફોર્મેશન પ્રોવાઇડ્સ કરે, તમારી ટ્રેકિંગ સર્વિસીસમાં ફેસિલિટીઝ પ્રોવાઇડ કરે, ઇમરજન્સી સિચ્યુએશનમાં પણ તમને યુઝ થાય, મેપિંગ પણ તમને બતાવે, નેવિગેશન પણ કરી આપે, બરાબર. નાઉ સિક્યુરિટી એસ્પેક્ટ્સ ઇન ઈ કોમર્સ એન્ડ એમ કોમર્સ. હાઉ મેની સિક્યુરિટી એસ્પેક્ટ્સ, કેટલીક સિક્યુરિટીઝ છે. ટોટલ 4 ટાઈપ્સ ઓફ સિક્યુરિટી છે. one is confidentiality, second one is integrity, third one is authorization, and fourth one is non-recognition. We are moving to start about confidentiality. The meaning of confidentiality means unauthorized user cannot read. જેની પાસે authority નથી તે read નહીં કરી શકે. This is like a confidentiality. Keyword યાદ રાખવાનો, unauthorized user, જેની પાસે authority નથી, unauthorized user can't read. This is like a confidentiality. Second one is like integrity. Information must not be accidentally or maliciously altered. It means whatever message I have sent, the message exactly તમને મળે. In between, message cannot be changed. Exactly તમારું information must not be accidentally or maliciously altered. Change નહીં થાય. This is like a integrity. Then third one is authorization. The meaning of authorization means only authentic person can use. જેની પાસે authority છે, it can use. It is like a authorization. જેની પાસે authority નથી તે confidentiality. Message cannot be changed, તો શું આવે, integrity. And the which one has a only authentic person, like જેની પાસે authority છે, they can use the system. This is like authorization. The next one is about non-repudiation, means message cannot deny that he or she has sent the message. You have to accept.
that you have sent the message. Like તમે મને કોઈ મેસેજ સેન્ડ કરો તો તમારે એક્સેપ્ટ કરવું જ પડે કે સર યસ આઈ હેવ સેન્ડ અ મેસેજ. જો તમે તમારા અકાઉન્ટમાંથી ડિલીટ કરી દો then also technology can understand. So this is like a non recognition. એની પાસે એક TTP છે. This is like a trusted third party. Okay. Now internet security threats. Some viruses are there in internet securities. E-commerce and M-commerce માં કેટલાક internet securities આવે. કેટલા ટાઈપ્સના આવે? 5 types are there. One is like malicious code, બરાબર. Second one is તમારું sniffing. Third one is denial of service, cyber vandalism and spoofing. આપણે one by one જોઈએ. This is about malicious code. Malicious code is like a virus. Okay, it cause damage to a computer. Computer ને ડેમેજ કરે, કોમ્પ્યુટરને નુકસાન પહોંચાડે. This is about malicious code. It means your computer is in a working mode. કોમ્પ્યુટર તમારું વર્કિંગ મોડમાં રહેશે બટ થોડું ડેમેજ થયેલું હશે. લાઈક તમે માદા વીક થઈ જાઓ, બરાબર, તમને વાયરલ ઇન્ફેક્શન થાય, યુ વિલ એડમિટ ઇન અ હોસ્પિટલ, તો તમે શું થવાના? સારા થઈને રિટર્ન બેક ટુ હોમ આવો. ધીસ ઇઝ લાઈક અ મેલિશિયસ કોડ, બરાબર. સેકન્ડ વન ઇઝ અબાઉટ સ્નિફિંગ. સ્નિફિંગ ઇઝ લાઈક અ વાયરસ વિચ ઇઝ યુઝ ફોર અ રેકોર્ડિંગ ઓર ટેપિંગ ઇન્ફોર્મેશન. તમારી ઇન્ફોર્મેશનને રેકોર્ડિંગ અથવા તો ટેપિંગ કરવા માટે જે વાયરસ આવે, ધીસ ઇઝ લાઈક અ સ્નીફર. Third one is about denial of service attack. The meaning of denial of service attack means it attacks used to shut down a machine. કોમ્પ્યુટરને બંધ જ કરી નાખે, શટ ડાઉન કરી નાખે, ટોટલી નન વર્કિંગ મોડમાં લાવી કાઢે. ધીસ ઇઝ લાઈક અ ડેનિયલ ઓફ સર્વિસ. ઓકે, ઇટ મીન્સ કે તમે હોસ્પિટલાઇઝ થાઓ અને એક્સપાયર થઈ જાઓ. ધીસ ઇઝ લાઈક અ ડેનિયલ ઓફ સર્વિસ એટેક. અને સારા થઈને પાછા આવો, ધીસ ઇઝ લાઈક અ તમારા મેલિશિયસ કોડ હતા. Then cyber vandalism. It is used to like original content ને duplicate content માં. Okay, some websites તમે fraud websites જોતા હશે. It will convert your original content to duplicate content. Like તમે જોતા હશો પેલું પૂમાના એક્ઝામ્પલ આપેલા. પૂમા POMA પૂમા. સ્પેલિંગ મિસ્ટેક્સ જો તમે સ્પેલિંગ્સ જોઈને ઘણી બધી પ્રોડક્ટ જોતા. This is like a cyber vandalism. Spoofing means someone you are not. Okay. someone you are not એટલે કે તમે નથી ને તમારા નામનું કોઈ બિલ ફાડે એવું કહે ને તમે. This is like a spoofing. એને ચીટિંગ કરો તે cheating. This is like a spoofing. Then next one, security measures. કેટલાક securities for protecting against viruses. વાયરસની સામે પ્રોટેક્ટ કરવા માટે we are using antivirus software. આપણે શાનો યુઝ કરવાના છે? એન્ટીવાયરસ સોફ્ટવેરનો યુઝ કરવાનો. Okay, next one is firewall. Firewall is used to control inside and outside network. Inside and outside network પર કંટ્રોલ કરવાનું કામ કરે. This is about firewall. Digital certificate means it is used to digital certificate identify on electronic transaction. Electronically તમારે digitally identify આપવું હોય, we are using digital certificates. Third party issue certificate, બરાબર. થર્ડ પાર્ટી જે આપણને સર્ટિફિકેટ ઇસ્યુ કરે, this is like a certification authority. Okay, then cryptography, very important topic. The meaning of cryptography means it is used to protect the information and convert into unreadable format. Unreadable એટલે કે વાંચી રીડ ન કરી શકાય તેવા ફોર્મેટમાં કન્વર્ટ કરી આપે. This is like a cryptography, બરાબર. Then secure socket layer is there, developed by Netscape. Very important. Lesson number 2. JavaScript language was launched by Netscape here. Secure socket layer is also launched by a Netscape. Okay, so developed by Netscape, securing web transaction. Okay, એ બધી વેબસાઇટ સિક્યોર છે કે અનસિક્યોર છે તે ચેક કરવા, તે બતાવવા માટે આપણે શાનો યુઝ કરીએ? SSL નો. ઓકે, વેરી સ્પેશિયલ લોગો. સપોઝ તમે કોઈ પણ વેબસાઇટ યુઝ કરતા હતા તે HTTP ની પાછળ S લાગેલો, ધીસ ઇઝ લાઈક અ સિક્યોર વેબસાઇટ, અનસિક્યોર કહેવાય, બરાબર. સો વેબસાઇટ યુઝ કરે તો તે જોવાનું. ધીસ ઇઝ ધ ડિફરન્સ. નાઉ ધ ડિફરન્સ બિટવીન એન્ક્રિપ્શન એન્ડ ડિસ્ક્રિપ્શન. Encryption means it is used to convert your normal text into cipher text. અહીંયા મેં તમને તે દિવસે બતાવ્યું હેલો નું A નો B કરી નાખવાનો, B નો C કરવાનો અને C નો D, H નો જો મેં I કર્યો. તમે નોન રીડેબલ ફોર્મેટ આમાં કોઈને મેસેજ કરો તો નો વન કેન અન્ડરસ્ટેન્ડ, કોઈને ખબર નહીં પડે. સો મોસ્ટ પ્રોબેબલી we all have to use encryption system. Decryption means cipher text to normal text. cipher માંથી નોર્મલમાં કરેલો. It means B નો A કરેલો, C નો B કરેલો, બરાબર, નોર્મલ કરેલો. These are the examples. Like you will get this message, તમે એને પાછું રિટર્ન બેક કરો. This is like a simple text. So this is the encryption and decryption. પછી આ some full forms are there. Secure socket layer, automatic teller machine, HTTP નું આ તમારું fraud, આ તમારી secure website. TTP means trusted third party, certification authority, information technology. Okay, now secure socket layer.
સિક્યોર સોકેટ લેયર ઇઝ ટોટલી સિક્યોરિંગ વેબ ટ્રાન્ઝેક્શન ને સિક્યોર કરવા માટે. ઓકે, ઇટ વોઝ ડેવલપ્ડ બાય અ નેટસ્કેપ દ્વારા ડેવલપ કરેલું ટુ આઇડેન્ટિફાઈ વેધર અ સિક્યોર સાઇટ ઇઝ સિક્યોર ઓર નોટ. આ વેબસાઇટ સિક્યોર છે કે અનસિક્યોર છે તે જાણવું હોય તો સ્પેશિયલ સિમ્બોલ, ધીસ ઇઝ લાઈક અ વેરી સાઇન લોગો. વેરી સાઇન લોગો પરથી તમને અન્ડરસ્ટેન્ડ થાય કે ધીસ ઇઝ અ સિક્યોર સાઇટ ઓર અનસિક્યોર સાઇટ. HTTP is the best example of SSL. Then some security issues. Okay, એમાં પહેલું કોપીરાઇટ થયું. Without your permission, no one can take your data. This is like a copyright. એનો સિમ્બોલ જો C આપેલો છે. Then trademark means a special logo, mark, words, symbols, design, phrase, image to distinguish બે પ્રોડક્ટને માર્કેટમાં બે પ્રોડક્ટને એકબીજાથી ડિફરન્શિએટ કરવા માટે we are using trademark and the symbol of trademark is TM. ઓકે, TM આવી ગયો. એના એક્ઝામ્પલ જો TM, SM and R. TM means trademark, SM means service mark and R means register. ઓકે, ડોમેન સસ્પેક્ટ્સમાં તમારે સાયબર સ્પોટિંગ જોઈએ. સપોઝ આપણે શું કરેલું, સપોઝ વી હેવ બાય અ ડોમેન નેમ. આપણે ડોમેન નેમ ખરીદેલું, ઇટ મીન્સ કે ઇન્ટરનેટમાં થોડી સ્પેસ કરી દીધેલું. આજે મેં 100 રૂપીસમાં ખરીદ્યો. આફ્ટર ફ્યુ મંથ્સ એ 100 ના 1 લાખ રૂપીસ થઈ જાય. દેન આઈ વિલ સેલ ધીસ પ્રોડક્ટ. હું એ સ્પેસને વેચી નાખીશ. શાના માટે? ફોર ગેટિંગ અ હાઈ કોસ્ટ. સારી કિંમત લેવા માટે હું એને વેચી નાખીશ. ધીસ ઇઝ લાઈક અ સાયબર સ્પોટિંગ. એને શું કહેવાનું? તમે સાયબર સ્પોટિંગ કહેવાનું. બરાબર. દેન સ્ટેગ્નોગ્રાફી, વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રોસેસિંગ ઓફ હાઇડિંગ ઇન્ફોર્મેશન ઇન્ટુ અનધર ઇન્ફોર્મેશન. એક ઇન્ફોર્મેશનને બીજા ઇન્ફોર્મેશનમાં હાઇડ કરવાની. ધીસ ઇઝ અ સ્ટેગ્નોગ્રાફી. બરાબર છે. દેન ડિજિટલ વોટરમાર્કિંગ, digital code inserted into digital format. like તમારા સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન્સ આપવા હોય ડિજિટલી તો આપણે ડિજિટલ વોટરમાર્કિંગનો યુઝ કરવાના છે. સ્કૂલમાં બી બધા પેપરમાં ડિવાઇનના લોગો મૂકી જ આપતા છે આપણે. ઓકે, ધ પેમેન્ટ સિસ્ટમ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, ચાર્જ કાર્ડ, સ્માર્ટ કાર્ડ, ઈ વોલેટ, કેશ ઓન ડિલિવરી, ઈ વોલેટ, પછી નેટ બેન્કિંગ, EFT, સેટ, રૂપે, ધીઝ આર ધ લાઈક આ બધાનો યુઝ કરીને તમે પેમેન્ટ કરવાના છો. વિચ ફેસિલિટી ઇઝ નોટ અવેલેબલ? ધેન ચેક ફેસિલિટી ઇઝ નોટ અવેલેબલ. પહેલા ક્રેડિટ કાર્ડ જોઈએ. 4 પાર્ટીઝ આર ઇન્વોલ્વ. કઈ છે તમારી? કસ્ટમર, મર્ચન્ટ, ઇસ્યુઇંગ એન્ડ એક્વાયરિંગ. કસ્ટમર મીન્સ જેની પાસે ક્રેડિટ કાર્ડ હોય તે. મર્ચન્ટ મીન્સ જે શોપમાં યુઝ કરવાના તે મર્ચન્ટ. ઇસ્યુઇંગ મીન્સ ઇસ્યુઇંગ ધ ક્રેડિટ કાર્ડ. આપણને જે બેંક ક્રેડિટ કાર્ડ પ્રોવાઈડ કરે, ધીસ ઇઝ લાઈક અ ઇસ્યુઇંગ બેંક. અને તમારું એ ગેરંટીઝ ધ પેમેન્ટ. પેમેન્ટની ગેરંટી કોણ આપે? તો ઇસ્યુઇંગ બેંક. અને એક્વાયરિંગ બેંક મીન્સ ઓપનિંગ અકાઉન્ટ. બેંકમાં અકાઉન્ટ ઓપન કરીએ, ધીસ ઇઝ લાઈક અ એક્વાયરિંગ બેંક. પછી પેમેન્ટ ક્રેડિટ કાર્ડથી જોજો તમારા આ બધા ટ્રાન્ઝેક્શન્સ. પેમેન્ટ ફેસિલિટી 2 પાર્ટ્સ આવે, ઓથોરાઇઝેશન ને સેટલમેન્ટ. બરાબર. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન માટે સેટનો યુઝ કરવાનો છે. પછી એડવાન્ટેજીસ જોયા. કેશ કેરી સાથે લઈ જવાની જરૂર નથી. નેક્સ્ટ થિંગ, તમારે ઓવર સ્પેન્ડ જો તમારા અકાઉન્ટમાં પૈસા નહીં હોય. બરાબર. એ ક્રેડિટ કાર્ડ તમારો કેવા કે ક્રેડિટ ફેસિલિટી. આપણી ક્રેડિટ હિસ્ટ્રી જોઈને બેંક વિલ પ્રોવાઈડ અ કાર્ડ. ધીસ ઇઝ લાઈક અ ક્રેડિટ કાર્ડ. આપણી ક્રેડિટ હિસ્ટ્રી જોઈને એ લોકો આપતા હોય. બરાબર. સો વિધાઉટ મની, પૈસા વગર પણ આપણે એને યુઝ કરી શકીએ. નાઉ ડેબિટ કાર્ડ. ડેબિટ કાર્ડ લુક્સ લાઈક અ ક્રેડિટ કાર્ડ. ઇટ ઇઝ ઓલ્સો યુઝ ફોર અ પેમેન્ટ ફેસિલિટી. ઓકે, બટ disadvantage is at a time your amount will be deducted. એટ અ ટાઈમ તમે શોપિંગ કરશો તો તમારા પૈસા તરત જ કપાઈ જશે બેંકના અકાઉન્ટમાંથી. ધીસ ઇઝ લાઈક અ ડેબિટ કાર્ડ. ધ ડિફરન્સ પછી જોઈએ આપણે. આપણને લિમિટમાં રાખે એટલે આપણી પાસે જેટલા અકાઉન્ટમાં પૈસા હોય, સપોઝ 50,000 હોય તો આપણે 50,000 સુધી શોપિંગ કરવાનું. નાઉ ધ ડિફરન્સ બિટવીન ક્રેડિટ કાર્ડ એન્ડ ડેબિટ કાર્ડ ઇઝ, ક્રેડિટ કાર્ડમાં શું યાદ રાખવાનું? તમારું શોપિંગ કર્યા પછી આફ્ટર ડુઈંગ અ શોપિંગ યુ હેવ ટુ પે અ બિલ આફ્ટર 1 મંથ. 1 મહિના પછી તમારે બિલ ચૂકવવું પડે. વાઇલ ઇન ડેબિટ કાર્ડ એટ અ ટાઈમ યોર અમાઉન્ટ વિલ બી ડિડક્ટેડ. એટ અ ટાઈમ તમારા પૈસા કપાઈ જશે. બરાબર. દેન સ્માર્ટ કાર્ડ, માઇક્રોચિપ એમ્બેડેડ ઇન ધ સરફેસ ઓફ એ કાર. કારના સરફેસ પર માઇક્રોચિપ આવેલી યાર. ધીસ ઇઝ લાઈક અ સ્માર્ટ કાર્ડ. બરાબર. જે પણ કાર્ડ પર તમને માઇક્રોચિપ આવે, ધીસ ઇઝ લાઈક અ સ્માર્ટ કાર્ડ. એના પછી ચાર્જ કાર્ડ આવ્યું. સપોઝ યુ હેવ અ બિલ, તમારી પાસે કાર્ડનું બિલ આવ્યું એન્ડ યુ ફોરગેટ ટુ પે અ બિલ. તો આફ્ટર પેઇંગ તમે બિલ ચૂકવવાનું ભૂલી જાઓ તો તમારે લેટ ફી ચૂકવવી પડે. ધીસ ઇઝ લાઈક અ ચાર્જ કાર્ડ. કયા કાર્ડમાં લેટ ફી ચૂકવવી પડે? ઇટ ઇઝ અ ચાર્જ કાર્ડ. નેટ બેન્કિંગ તો કહ્યું, વિધાઉટ મૂવિંગ ટુ બેંક તમે બેંકના ટ્રાન્ઝેક્શન કરી શકો. ધીસ ઇઝ લાઈક અ નેટ બેન્કિંગ. બરાબર. એમાં જો બેંક અકાઉન્ટ ચેક કરી શકો, પૈસા ટ્રાન્સફર કરી શકો. દેન EFT, ટ્રાન્સફરિંગ મની ફ્રોમ વન અકાઉન્ટ ટુ અનધર અકાઉન્ટ ઇલેક્ટ્રોનિકલી. ઇલેક્ટ્રોનિકલી એક બેંકના અકાઉન્ટમાંથી બીજા બેંકના અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરો. ધીસ ઇઝ લાઈક અ EFT. સિક્યોરિંગ ટ્રાન્ઝેક્શન, સિક્યોર ટ્રાન્ઝેક્શન કરવું હોય, વી આર યુઝિંગ સિક્યોર ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફર. એના પછી ઈ વોલેટ આવ્યું. ઈ વોલેટ ઇઝ એન ઇલેક્ટ્રોનિક કાર્ડ ફોર મેકિંગ સિક્યોર ઓનલાઈન પેમેન્ટ. ઈ વોલેટમાં આપણે પેટીએમનો યુઝ કરતા છે.
ફોન પે યુઝ કરીએ, એરટેલ પે યુઝ કરીએ, ગૂગલ પે યુઝ કરીએ, ધીસ ઇઝ માય ઈ વોલેટ. ધ ફૂલ ફોર્મ ઓફ ઈ વોલેટ ઇઝ ઇલેક્ટ્રોનિક વોલેટ. બરાબર. ધેન while making payment through ઈ વોલેટ the customer is not required to provide. જ્યારે પણ ઈ વોલેટનો યુઝ કરો ત્યારે કસ્ટમરે ડેબિટ કાર્ડ or ક્રેડિટ કાર્ડ પે નહીં કરવું પડે. લાસ્ટ ઇઝ અબાઉટ રૂપે. રૂપે મીન્સ ધ ફૂલ ફોર્મ ઓફ રૂપે ઇઝ રૂપી પેમેન્ટ. રૂપી પેમેન્ટ એનું ફૂલ ફોર્મ છે એન્ડ ઇટ વોઝ લોન્ચ બાય એનપીસીઆઈ. ધ ફૂલ ફોર્મ ઓફ એનપીસીઆઈ ઇઝ નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. બરાબર. સો સ્ટુડન્ટ્સ, ધીસ ઇઝ યોર લેસન નંબર 5th. So here we have completed 2 lessons as a revision, lesson number 4th and lesson number 5th. Hope you can understand. તમને સમજ પડી હશે. ઓકે. સો ઘરે બેસીને આનું મટીરિયલ પણ પ્રોવાઈડ કરેલું છે, મેં તમને ગ્રાફ પણ પ્રોવાઈડ કરેલા છે. લાઈક જ્યારે પણ ટાઈમ મળે તો થોડું રીડ કરતા રહેજો એન્ડ બી કેરફુલ. તમારી કેર કરજો. બરાબર. એન્ડ સેકન્ડ વન થિંગ, ટુડે ઇન ધ ઇવનિંગ આપણે એક્ઝામ રાખેલી છે કઈ લેસન નંબર 1 ની, અને ગૂગલ ફોર્મ બેઝ પર છે. યોર એક્ઝામ ટાઈમ ઇઝ 5 PM. 5 વાગે તમારી એક્ઝામ ચાલશે અને સપોઝ તમે બિઝનેસમેન છો, બિઝી માણસો છો, ધેન ટિલ 12 o'clock સુધી તમે એક્ઝામ આપી શકશો. આફ્ટર 12 યુ કાન્ટ અપિયર એક્ઝામ. સો તમે બી કેરફુલ. જ્યારે પણ ટાઈમ મળે 5 to 12 માં પ્લીઝ એક્ઝામ અપિયર કરજો. બરાબર. એના માર્ક્સ હું ડિસ્પ્લે કરીશ તમારા વોટ્સએપ ગ્રુપમાં અને એના રેકોર્ડ્સ રાખીશ. જો જ્યારે પેરેન્ટ્સ મીટિંગ થશે ત્યારે મારે પેરેન્ટ્સને બતાવવાનું થાય કે આ સ્ટુડન્ટ્સના માર્ક્સ છે. ઓકે. સો સ્ટુડન્ટ્સ, ટેક કેર. વી વિલ મીટ ઓન નેક્સ્ટ વીક. ઓકે. હેવ અ નાઇસ ડે. બાય બાય એન્ડ ટેક કેર.